નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત કરું છું આપણી ચેનલમાં. અને મિત્રો, આપણી ચેનલનું નામ છે ગામડિયો ખેડૂત. અને મિત્રો, આજે આપણે કંઈક ખાસ વિડીયો લઈને આવ્યા છીએ તમારા માટે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી નાખજો. અને જો અમારા ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, આપણે કપાસના શાક કઈ રીતને નખાય તે આપણે તમને દેખાડશું કે કઈ રીતના શાક નખાય છે. તો ચાલો આપણે હવે એ જોઈએ. અને બીજી વાત એ મિત્રો કે વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી જરૂર શેર કરો આપણા ભાઈબંધ મિત્રોને. અને મિત્રો, હવે આપણે તમને દેખાડીએ કે કપાસમાં શાહ કઈ રીતના પડે છે અને કઈ રીતના નાખવા જોઈએ. તો ચાલો હવે જોઈએ. મિત્રો, તો હવે અત્યારે તમે જોઈ લીધા કે કપાસના શાહ કઈ રીતના પડે છે અને કઈ રીતના સરળ રીતે પડે છે. તો મિત્રો, બસ આજના વિડીયોમાં ખાલી આટલું જ હતું. અને મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય. અને મિત્રો, આવા જ વિડીયો માટે ચેનલને કરો સબસ્ક્રાઈબ.